કેમ છો મિત્રો? ચકાચક રેસીપીમાં તમારું સ્વાગત છે। આજે આપણે વિન્ટર સ્પેશિયલ ગુંદર અને ડ્રાયફ્રૂટની રાબ બનાવવાના છે। તમે જરૂરથી એક વખત આ બનાવવાની ટ્રાય કરજો અને સાવ ઓછી સામગ્રીથી આ વસ્તુ તરત જ 5 થી 7 મિનિટમાં બની જાય છે। આજે આપણે ગુંદરની રાબ બનાવવાના છે। વિન્ટર સ્પેશિયલ છે। અહીંયા મેં 2 ચમચી ચોખ્ખું ઘી લીધેલું છે, 2 ચમચી ગુંદર લીધેલો છે, 1 ટેબલસ્પૂન સૂટ પાવડર છે, 1.5 ટેબલસ્પૂન ગંઠોડા પાવડર છે। આમાં ડ્રાયફ્રૂટ છે, તમે તમારી ઈચ્છા અનુસાર વધઘટ કરી શકો છો। મેં અહીંયા 2 ચમચી બંને ડ્રાયફ્રૂટ છે, કાજુ ને બદામ તે કતરણ કરીને લીધેલા છે અને 1 ટેબલસ્પૂન જેટલું મેં ટોપરાનું ખમણ લીધેલું છે। અહીંયા તમારી પાસે ટોપરાના ખમણના બદલે તમે આખું જે ટોપરું આવે છે તેનું છીણ પણ લઈ શકો છો। અહીંયા મેં 2 ટેબલસ્પૂન જેટલો ગોળ લીધેલો છે, 2 ગોળ લીધેલો છે। પછી તમે તમારી ઈચ્છા અનુસાર વધઘટ સ્વીટમાં કરી શકો છો અને 1 ગ્લાસ પાણી લીધેલું છે। હવે ગેસ ઉપર આપણે કઢાઈ છે તે ગરમ થવા રાખીશું અને આપણે તેમાં આજે આપણે ઘી લીધેલું છે 2 ટેબલસ્પૂન તે એડ કરીશું। આપણે અહીંયા ઘીને સરખું ગરમ થવા દેવાનું છે। આપણું ઘી સરસ રીતે ગરમ થઈ ગયું છે। હવે આપણે તેમાં આ જે ગુંદર લીધેલો છે તે થોડો એડ કરશું। ગેસની ફ્લેમ થોડી ફાસ્ટ કરી દેવાની જેથી ગુંદર આપણો સરસ રીતે તળાઈ જવો જોઈએ। આ ગુંદરને આપણે લઈ લેશું એક વાસણમાં। આ રીતે આપણે જે બીજો થોડો ગુંદર રાખ્યો તો તે પણ ઘીમાં એડ કરી દેશું। ગેસની ફ્લેમ ફરીથી ફાસ્ટ કરી દેવાની। જો તમારું ઘી સરખું ગરમ નહીં થયું હોય અને તમે ગુંદર તળશો તે ગુંદર બરોબર ફૂલશે નહીં અને થોડો ચવડ રહેશે। જ્યારે તમે રાબ પીશો તો તે મોઢામાં આવશે અને દાંતમાં ચોંટશે। આપણે અહીંયા ફ્રેશ ગુંદર લેવાનો। જો તમારે ફ્રેશ ગુંદર ન હોય તો તમારે તેને થોડોક શેકી લેવાનો। હવે આપણે આની અંદર આ ગુંદર છે તે પણ એડ કરી દેશું। સૂટ છે, પીપરી મૂર છે તે આપણે આવી રીતના ઘીમાં જ ગુંદરની સાથે થોડા શેકી લેવાના છે જેથી તેનો ટેસ્ટ કાચો ન લાગે। આપણે ગેસની ફ્લેમ અત્યારે સ્લો રાખી છે। હવે આપણે આની અંદર 1 ગ્લાસ પાણી લીધેલું છે તે એડ કરશું। અને બીજો અડધો ગ્લાસ છે એવી રીતના મેં અહીંયા 1.5 ગ્લાસ જેટલું પાણી લીધેલું છે। આમાં આપણો ગુંદર સરસ રીતે મેલ્ટ થઈ જશે। આવી રીતના આપણે સૂટ છે, પીપરી મૂર છે આપણે લેતા નથી પણ આવી રીતના રાબ બનાવી અને તમે તેમાં યુઝ કરી શકો છો। અને આ બધા શિયાળામાં ખાઈ શકાય તેવા જ સામગ્રી છે। તમે શિયાળામાં આવી રીતની રાબ જરૂરથી બનાવજો। એકલા ગુંદરની રાબ ખૂબ જ સરસ લાગે છે। આમાં તમારે થોડોક પણ લોટનો કે 1 ચમચી જેટલા પણ લોટનો યુઝ કરવાનો નથી। આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને અહીંયા આપણે ગોળ લીધેલો છે। જો તમારે ગોળ ઘરમાં ન ભાવતો હોય તો તમે ખડી સાકર આવે છે તેનો પણ તમે યુઝ કરી શકો છો। હું અત્યારે ગોળ એડ કરું છું। તમારે તેને હલાવતું રહેવાનું। આપણો ગોળ અને ગુંદર સરસ રીતે આમાં મેલ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે એને હલાવતા રહેવાનું છે, મિક્સ કરવાનું છે।
તમારો ગોળ ઓગળે એટલે તમારે એવું હોય તો સ્વીટનેસ સેટ ટેસ્ટ કરી લેવાની. ઓછું લાગતું હોય તો તમારે સ્વીટ થોડીક એડ કરી દેવાની, ગોળ કે સાકર. પછી આમાં આપણે કાજુ અને બદામની કતરણ કરીને લીધેલ છે તે એડ કરીશું, અને ટોપરાનું ખમણ લીધેલું છે તે એડ કરીશું. આ બધું આપણે આમાં મિક્સ કરી દઈશું અને 2 થી 3 મિનિટ ધીમા ગેસે આને ઉકળવા દઈશું, જેથી આનો ટેસ્ટ ખૂબ જ સરસ બધી ફ્લેવરમાં બેસી જાય. બે થી 3 મિનિટ થઈ ગઈ છે. આપણી રાબ તમે જોઈ શકો છો સરસ ઉકળીને રેડી થઈ ગઈ છે. હવે આપણે તેને સર્વિંગ કપમાં લઈ લેશું. આ તરત જ ઇન્સ્ટન્ટ બની જતી રાબ છે. તમે આવી રીતના રાબ બનાવી અને જ્યારે પણ પીવાનું મન થાય ત્યારે તમે બનાવી શકો છો. અત્યારે ખાસ તો તમે સવારમાં આવી રીતની રાબ બનાવીને લેશો નાસ્તામાં તો તમારા માટે એક હેલ્ધી ઓપ્શન થશે. આ આપણી રાબ રેડી થઈ ગઈ છે. આપણે તેને કપમાં સર્વ કરી છે. તમે એક વખત આ રીતે જરૂરથી ગુંદરની સ્પેશિયલ રાબ બનાવવાની ટ્રાય કરજો. તમને મારો વિડીયો પસંદ આવે તો પ્લીઝ શેર, લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. થેન્ક યુ.